हेलो फ्रेंड्स एंड स्टूडेंट्स, आज ना आ वीडियो सेशन में हूँ आप सबनों फरी एक बार स्वागत करूँ छू और धारू छू तुम बदा स्वस्थ और तंदुरस्त हसो। मित्रों, आज आप लेसन नंबर 29 अंदर क्रिचॉफ्स नियमों वेस्टर्न ब्रिज विषे चर्चा करवानी छे। आग अपने लेसन नंबर 28 अंदर ओम्स लॉ एटले कि ओम्स नियमनी जानकारी मेळवी हती, जे खूबज इम्पोर्टंट हतुं अपना ट्रेड माटे, के जे आगर जता तमने खूबज उपयोग में आवानू छे। तो ते आपने लेसन नंबर 28 अंदर भण्या हता अने समझ्या हता। आशा करूँ छूँ तमे ते वीडियो जोयो हशे अने समझ्या हशो। जो तेमां न समझ पड़ी हो तो तमे पूछी शको छो, अने ते वीडियो जो तमे न जोयो हो तो ऊपर ब्लिंक थती लिंक पर क्लिक करीने ते वीडियो जोई शको छो। होम्स नो नियम ए आपणा लाइफ माटे, आपणा ट्रेड माटे अने जे इलेक्ट्रिशियन बनवाना छे तेमना माटे खूबज इम्पोर्टंट अने महत्वनो नियम गणवामां आवे छे। तेज प्रमाणे क्रिचॉफनो नियम पण उपयोगी छे अने महत्वनो छे, तेथी तेने समझवो जरूरी छे। नियमो समझवामां खूबज ईजी छे, जो तमे तेने ध्यानथी अने तेने समझवानो प्रयत्न करशो तो ते एक ज वारमां तमे समझमां आवी जशे। तो चलो वीडियो की शुरुआत करिए। वीडियो ने अंत सुधी जोजो, जेथी तमारे नियमों पूरेपूरी समझ में आ जाए। अने जो कोई जगह डिफिकल्टी जणाय तो तमे कॉमेंट करीने या तो कॉल करीने तमे पूछी शको छो। तो चलो वीडियो की शुरुआत करिए अने सौ प्रथम अपने क्रिचॉफना नियम विषे जाणीए। हवे खरेखर ध्यान आपजो, खूबज महत्वनुं छे। हवे आपणे सौ प्रथम क्रिचॉफना नियमना विषे जाणीए। तो क्रिचॉफ्सनो नियम जे छे ते जटिल नेटवर्क, जटिल एटले के एक करता वधारे वायर एक जग्याए जमा थता होय अथवा तो एक जग्याए लूपिंग थता होय, जॉइंट थता होय तेवी जग्याए अवरोधने नक्की करवा तथा जुदा जुदा वाहकमांथी पसार थतो करंटने शोधवा माटे अपने क्रिचॉफ्सनो नियमनो उपयोग करीए छीए। तमे अहींया जोशो फिगरमां तो अहींया आगळ टोटल 5 वायर छे। आ एक, आ बे, आ त्रण, आ चार अने आ पांच। आ पांच वायर अहींया ब्लू कलरनुं जे जंक्शन छे ए जंक्शन पर जॉइंट मारेला छे, जेमांथी बे वायर जे आ आई फोर अने आई फाइव छे एमांथी करंट जंक्शनथी दूर जाए छे, ज्यारे त्रण वायरना अंदर जंक्शन तरफ आवे छे। बराबर, तो आ एक शू छे, जंक्शन छे, जेने आपणे गुजरातीमां जटिल नेटवर्क कहीए छे। तो आ जटिल नेटवर्कना अंदर जो कोई वायर एटले के जे पण एक जे भी जटिल नेटवर्क छे तेना अंदर आपणे कोई पण वायरमांनो रेजिस्टन्स अथवा तो करंट जो शोधवो होय तो आपणे क्रिचॉफ्सना नियमनो उपयोग करीशुं। तो कई रीतना शोधाय तो आपणे जोईशुं। क्रिचॉफ्सना मुख्य बे नियम छे, जेमां पहेलो नियम जे छे ए छे करंटनो नियम। બરાબર, કિર્ચોફનો પહેલો નિયમ એ કરંટ નિયમના નામથી ઓળખાય છે। તો આ વસ્તુ યાદ રાખવાનું કે પૂછે તમારે એવા આવવામાં કે કિર્ચોફનો પહેલો નિયમ કયા નામથી ઓળખાય છે, તો આન્સર શું આવશે? કરંટનો નિયમ। અથવા તો એવું પૂછે કે કરંટનો નિયમ એ કિર્ચોફનો કયો નિયમ છે, તો આવે પહેલો નિયમ। હવે એ નિયમ શું કહે છે તેના વિશે આપણે જાણીએ। તો કરંટનો જંકશનનો નોડ ઉપર આવતા કરંટનો સરવાળો અને નોડથી બહાર જતા કરંટનો સરવાળો બરાબર થાય છે। આ કિર્ચોફનો પહેલો નિયમ અથવા તો કરંટનો નિયમ કહેવાય છે। શું કહે છે કે આ જે જંકશન છે એ જંકશન તરફ આવતા કરંટનો સરવાળો, એટલે જો અહીંયા આઈ વન, આઈ ટુ, આઈ થ્રી આ જે ત્રણ કરંટ છે એ જંકશન તરફ જાય છે, તમે એના એરાવ જોશો તો બરાબર, જ્યારે આઈ ફોર અને આઈ ફાઇવ જે જંકશનથી દૂર તરફ જાય છે। તો નિયમ શું કહે છે કે જંકશન તરફ આવતા કરંટનો સરવાળો એટલે કે આઈ વન, આઈ ટુ, આઈ વન પ્લસ આઈ ટુ પ્લસ આઈ થ્રી એ કોના ઇક્વલ ટુ થાય છે, કોના બરાબર થાય છે કે જંકશનથી દૂર જતા કરંટના સરવાળાના બરાબર થાય છે। એટલે કે આઈ વન પ્લસ આઈ ટુ પ્લસ આઈ થ્રી ઇઝ ઇક્વલ ટુ શું થશે, આઈ ફોર ઇઝ પ્લસ આઈ ફાઇવ। બરાબર, અહીંયા લખ્યું છે ઇંગ્લિશમાં કે કરંટ એન્ટરિંગ ધ નોડ, એટલે કે આ નોડ કહેવાય જંકશનને ઇંગ્લિશમાં શું કહેવાશે, નોડ। તો નોડ તરફ આવતા એટલે કે નોડમાં એન્ટર થતા કરંટનો સરવાળો ઇઝ ઇક્વલ ટુ કરંટ લીવિંગ ધ નોડ, કે જે કરંટને લીવ કરે છે એટલે કે છોડીને જાય છે તે
તેવા કરંટનો સરવાળો, તે બંને કેવા આવે? સરખા આવે. બીજી રીતે કહીએ તો બીજી રીતે નિયમ શું કહે છે કે નોડ ઉપર કરંટનો અલ્જેબ્રિક સરવાળો શૂન્ય થાય. કે આ નોડ ઉપર જો તમે કરંટનો અલ્જેબ્રિક સમ કરો, અલ્જેબ્રિક સમ એટલે કે બધા જ કરંટનો સરવાળો, બરાબર, તો એ તમારે કેવો મળે? શૂન્ય મળે, એટલે કે ઝીરો મળે. કઈ રીતે? તો આપણે નીચે જોઈશું કે જ્યારે જો નોડ ઉપર આવતા કરંટને આપણે પોઝિટિવ લઈએ, જ્યારે આપણે અલ્જેબ્રિક સમ કરતા હોય તો એમાં ધારણા કરવી પડે કે જો નોડ તરફ આવતા કરંટને આપણે પોઝિટિવ લઈએ તો નોડથી દૂર જતા એટલે કે જંકશનથી દૂર જતા કરંટને આપણે નેગેટિવ ગણવા પડે. ખબર પડી? શું કહે છે? જ્યારે આપણે અલ્જેબ્રિક સમ કરતા હોય એટલે કે બધા કરંટનો સરવાળો કરતા હોય તો નોડ તરફ એટલે કે જંકશન તરફ આવતા કરંટનો નોડ તરફ આવતા કરંટને આપણે પોઝિટિવ ગણીએ તો નોડથી દૂર જતા કરંટને એટલે કે જંકશનથી દૂર જતા કરંટને આપણે શું લેવા પડે? નેગેટિવ. બરાબર, તો શું થશે એના પ્રમાણે કે અહીંયા તમે જોશો તો નીચે તમારે આ જે અહીંયા ફોર્મ્યુલા આપ્યું છે આ ફોર્મ્યુલા અહીંયા ખોટું આપ્યું છે તો તેને સુધારી લેજો તમે અહીંયા આના અંદરથી બુકમાં. બરાબર, અહીંયા શું આવશે? સૌથી પહેલાં આપણે જે ફાઇન્ડ કર્યું તે પ્રમાણે કે ભાઈ I1 + I2 + I3 = I4 + I5, એટલે કે આ જે ત્રણ કરંટ છે એ જંકશન તરફ આવે છે અને બાકીના બે જે કરંટ છે I4 અને I5 એ કરંટ શું થાય છે? જંકશનથી દૂર જાય છે. એટલે આપણે આગળ જે કર્યો હતો કે જંકશન તરફ આવતા કરંટનો સરવાળો બરાબર કોણ થાય? કે જંકશનથી દૂર જતા કરંટનો સરવાળો. જ્યારે આપણે બીજો જે નિયમ જે અલ્જેબ્રિક સમના અંદર તેના અંદર શું થશે કે જો આપણે કરંટ જંકશન તરફ આવતા કરંટને આપણે પોઝિટિવ ગણીએ બરાબર તો જંકશનથી દૂર જતા કરંટને આપણે શું ગણવા પડે? નેગેટિવ. અહીંયા તમે જોશો તો I1 + I2 અહીંયા I3 પોઝિટિવ આવશે. શું આવશે? પોઝિટિવ. અહીંયા નેગેટિવ કર્યું છે, સુધારી દેજો. અહીંયા I1 + I2 + I3 કેમ કે જંકશન તરફ આવતો કરંટ છે એટલે આપણે પોઝિટિવ લઈશું. જ્યારે I4 અને I5 જંકશનથી દૂર જાય છે એટલે આપણે એને શું લઈશું? નેગેટિવ. = 0, એટલે બધાનો તમે સરવાળો કરો તમને શું મળે? શૂન્ય મળે. તો આ કિર્ચોફનો કરંટનો નિયમ છે કે જેના ઉપરથી આપણે જંકશન પર ભેગા થતા એક કરતાં વધારે વાયરોનો રેઝિસ્ટન્સ અથવા તો કરંટ ફાઇન્ડ કરી શકીએ છીએ. હવે મિત્રો, આપણે અહીંયા જોશો તો આ જે ત્રણ રજિસ્ટર છે એ ત્રણેય રજિસ્ટરને પેરેલલમાં કનેક્ટ કરેલા છે, તેની સર્કિટ તમારા સામે છે, જેના અંદર તમે જોશો તો અહીંયા એક જંકશન છે. એ જંકશન પર ચાર વાયર ભેગા થાય છે, બરાબર. હવે ચાર વાયરમાં તમે જોશો તો આ જે ગ્રીન કલરનો દેખાય છે એ તમારો સપ્લાય અંદરની એટલે કે એમાંથી જે કરંટ છે એ પોઝિટિવથી નેગેટિવ જતો એટલે કે આ જંકશન તરફ આવતો કરંટ છે એટલે તેને મેં ગ્રીનથી દર્શાવેલ છે. જ્યારે બાકીના જે ત્રણ છે એ બ્લ્યુથી દર્શાવેલ છે, જેના અંદર કરંટ તમારો જંકશનથી દૂરની તરફ જશે. તો અહીંયા આગળ આપણે કિર્ચોફનો કરંટ લો લગાવીશું તો શું થશે? આપણે આગળ જોયું તે મુજબ કે જંકશન પર આવતા કરંટનો સરવાળો = જંકશનથી દૂર જતા કરંટનો સરવાળો. તો અહીંયાથી જંકશન પર આવતો કરંટ કયો છે? ટોટલ કરંટ આઈ છે, તો અહીંયા મેં આઈ લખ્યું. = દૂર જતા જંકશનથી દૂર જતા કરંટનો સરવાળો. તો અહીંયાથી જંકશનથી દૂર તરફ જતો કરંટ કયો છે? I1, I2 અને I3. તો મેં અહીંયા એનો સરવાળો કર્યો એટલે મારો ફોર્મ્યુલા શું આવ્યું? I = I1 + I2 + I3. તો અહીંયા આગળ જો હું અલ્જેબ્રિક સમ લગાવીશ તો અલ્જેબ્રિક સમ શું થશે કે બધા જ કરંટનો સરવાળો કેવો થાય? ઝીરો. એટલે કે જો જંકશન તરફ આવતા કરંટને તમે અહીંયા જોશો તો અહીંયા તમારે દર્શાવેલ છે આ જે સિમ્બોલ છે ઈ જેવો, એને આપણે કહીશું સબમિશન. શું કહીશું? સબમિશન બોલાશે એને. સિગ્મા એટલે કે સબમિશન, એટલે કે σI = 0, એટલે કે આખી સર્કિટમાં જેટલો બી કરંટ વહે છે તે બધાનો સરવાળો કેવો થાય? ઝીરો થાય. કઈ રીતે? તો ચલો જોઈએ. આ જંકશન પર તમે જોશો તો આપણો કરંટ શું છે? આઈ જે છે ટોટલ કરંટ એ જંકશન તરફ આવતો કરંટ છે, બરાબર. જો એને હું નેગેટિવ લઉં તો બાકીના ત્રણ કરંટને મારે પોઝિટિવ લેવા પડે. તો ફોર્મ્યુલા શું થાય? I1 + I2 + I3 - I = 0. હવે જે માઇનસ આઈ છે એને બીજી બાજુ લઈ જવું તો મારું ફોર્મ્યુલા બની જશે કે I = I1 + I2 + I3. તો આવી રીતના સર્કિટ પરથી તમારે કરંટનું ઇક્વેશન્સ બનાવતા આવડવું જોઈએ. હવે આપણે અહીંયા આગળ એક એક્ઝામ્પલ જોઈશું જેના અંદર તમે બાજુમાં ફિગર જોશો તો તમારે
चार रेजिस्टन्स आपेला छे। जो पहलो रेजिस्टन्स जे R1 जे छे ए छे 100, बीजो रेजिस्टन्स छे ते 55 ओम, तीजो 40 ओम अने चौथो पण 40 ओम। बराबर, तो अपने अहींया आगळ टोटल करंट I1 I2 I3 अने I4 आ पांच वस्तु अपने अहींया आगळ शोधवानी छे, जे आपणने टोटल वोल्टेज आपेला छे। तो हवे आपणे ओम्स लॉनું ફોર્મ્યુલા લગાવીશું, જે આપણે આગળ લેસન નંબર 28માં ભણી ગયા કે ઓમ્સ લોના અંદર કરંટ શોધવો હોય તો એનું ફોર્મ્યુલા છે I = V / R1। તો જો તમે આગળનો વિડીયો જોશો તમારે ઇઝીલી ખ્યાલ આવી જશે કે આ ફોર્મ્યુલા ક્યાંથી આવ્યું અને કઈ રીતના મૂક્યું। બરાબર, હવે I1 = V / R1, પેરેલલના અંદર વોલ્ટેજ કેવા હોય છે, કોમન હોય છે। તો વોલ્ટેજ જો કોમન રહે તો આપણે V / R1 કરીએ તો V આપણને ખબર છે 220 વોલ્ટ, તો અહીંયા 220 લખ્યા, R1ની જગ્યાએ આપણે આ R1 આપણો 100 છે તો 100, તો આપણે I1 કરંટ મળી ગયો। તે જ પ્રમાણે આપણે ફરીથી ઓમ્સ લો લગાવીશું રેઝિસ્ટન્સ 2 માટે, જેમાં આપણે I2 મળશે 220/55 એટલે 4 એમ્પિયર। હવે ફરીથી ઓમ્સ લો લગાવીશું રેઝિસ્ટન્સ R3 માટે, તો એના અંદર તમે જોશો તો વેલ્યુ પુટઅપ કરશો તો આપણને આન્સર શું મળશે, 220/40 ઓમ જે આપણો R3 છે, બરાબર, એટલે આપણો આન્સર આવશે 5.5 એમ્પિયર। I4 માટે તે જ પ્રમાણે, તો 220/40 એટલે આવશે 5.5 એમ્પિયર। બરાબર, આ વસ્તુ સુધારવાની છે, અહીંયા આગળ કેલ્ક્યુલેશન્સ ખોટું કરેલ છે તમારી ચોપડીમાં, તો તેને સુધારી દેજો। હવે આપણે ચારે ચાર કરંટ મળી ગયા પછી અહીંયા કિર્ચોફનો કરંટ લો એપ્લાય કરીશું કે જ્યાં I = I1 + I2 + I3 + I4, કારણ કે આ જે ચાર કરંટ છે એ જંકશનથી દૂર જતા કરંટ છે, જ્યારે આ જંકશન તરફ આવતો કરંટ છે, તો જંકશન તરફ આવતો કરંટ = જંકશનથી દૂર જતો કરંટ। બરાબર, એ કિર્ચોફના કરંટના પહેલા નિયમ પરથી એપ્લાય કરીશું તો આપણે અહીંયા કરંટની વેલ્યુ પુટઅપ કરતાં આપણને ફાઇનલ આન્સર ટોટલ કરંટ મળી જશે। જો આ રીતે ન કરવું હોય તો બીજી રીતે કે પેરેલલ રેઝિસ્ટન્સનો ફોર્મ્યુલા અહીંયા એપ્લાય કરીએ તો એ ફોર્મ્યુલામાં વેલ્યુ પુટઅપ કરતાં આપણને આખરે ટોટલ રેઝિસ્ટન્સ મળશે। એ ટોટલ રેઝિસ્ટન્સ મળ્યા પછી ટોટલ કરંટ = વોલ્ટેજ / રેઝિસ્ટન્સ, એટલે કે ટોટલ વોલ્ટેજ / ટોટલ રેઝિસ્ટન્સ આ ઓમ્સ લો પરથી, અને એમાં વેલ્યુ પુટઅપ કરીએ તો એનો આન્સર આપણને મળશે, બરાબર, કે ટોટલ કરંટ આપણને આ રીતે મળી જશે। તો આમ આ રીતે પણ આપણે ટોટલ કરંટ ફાઇન્ડ કરી શકીએ છીએ। તો આમ કિર્ચોફના કરંટ લોના મદદથી આપણે સર્કિટના અંદર જો કોઈ જંકશન હોય અને એક જંકશન પર એક કરતાં વધારે કરંટ પસાર થતો હોય તો આપણે કિર્ચોફના કરંટના નિયમ પરથી તેના અંદરનો અનનોન રેઝિસ્ટન્સ અથવા તો અનનોન કરંટ મેઝર કરી શકીએ છીએ। હવે મિત્રો આપણે કિર્ચોફના બીજા નિયમ એટલે કે વોલ્ટેજના નિયમ વિશે વાત કરીશું કે કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ આપણને શું કહે છે। તો આ નિયમ વોલ્ટેજના નિયમથી પણ ઓળખવામાં આવે છે, જેવું મેં કીધું કે કિર્ચોફનો પહેલો જે નિયમ છે એ નિયમ આપણે કરંટના નિયમથી ઓળખાય છે, જ્યારે જે બીજો નિયમ છે એ આપણો કિર્ચોફનો વોલ્ટેજના નિયમ પ્રમાણે ઓળખાય છે, તે વસ્તુને યાદ રાખવાનું। હવે આ ઓમનો નિયમનું સામાન્ય સ્વરૂપ છે, બરાબર, આપણે જે આગળ ઓમનો નિયમ ભણી ગયા લેસન નંબર 28માં, આ એનું સામાન્ય સ્વરૂપ છે। જેમ કે ઓમનો નિયમ મુજબ E અથવા તો V = શું થાય છે, IR, જે આપણે આગળ ઓમના નિયમના અંદર ભણી ગયા કે V = I × R, એટલે કે કરંટ × રેઝિસ્ટન્સ। જ્યારે આ નિયમ મુજબ ખાસ યાદ રાખવાનું કે સબમિશન ઓફ E એટલે કે આપેલ વોલ્ટેજ = સબમિશન ઓફ IR, એટલે કે એમાં થતો વોલ્ટેજ ડ્રોપ, જેમ અહીંયા E = V અને V બંને એક જ, E ક્યાં યુઝ થાય તો કે જ્યાં EMF જનરેટ થઈને આપણે સપ્લાય આપતા હોય ત્યાં, અને V એટલે વોલ્ટેજ ડ્રોપ, તો E લો કે V લો બંને = શું થાય, IR થાય। તો અહીંયા ઈની જગ્યાએ સબમિશન ઓફ E કર્યું = IR ની જગ્યાએ સબમિશન ઓફ IR, એટલે કે કોઈપણ સર્કિટના અંદર જે તમારો વોલ્ટેજ જે આપણે એપ્લાય કર્યું એ વોલ્ટેજ એ બાકીના જે વોલ્ટેજ ડ્રોપ જે રેઝિસ્ટન્સ જે લોડ છે એનો વોલ્ટેજ ડ્રોપ કાઢો તો એના બરાબર થાય, એ કિર્ચોફનો બીજો નિયમ છે કે કોઈપણ ક્લોઝ સર્કિટમાં લગાડવામાં આવતો વીજચાલક બળનો સરવાળો
તે પરિપથમાં વીજ પ્રવાહ અને પ્રતિરોધના ગુણાકારના અલ્જબ્રિક સરવાળા બરાબર થાય છે. એટલે કે તમે કોઈપણ સર્કિટના અંદર જેટલો સપ્લાય આપો, જેટલો વોલ્ટેજ આપો, એ વોલ્ટેજ એ સર્કિટમાં રહેલા કરંટ અને રેઝિસ્ટન્સના ગુણાકારના સરવાળા બરાબર થાય છે. કિર્ચોફના પહેલા નિયમના અંદર આપણે જોયું કે જંકશન પર આવતા કરંટ અને જતા કરંટનો સબમિશન કરીએ તો શું મળે, આપણને ઝીરો મળે. એટલે કે આવતા કરંટનો સરવાળો ઇઝ ઇક્વલ ટુ જતા કરંટનો સરવાળો. એ જ પ્રમાણે અહીંયા આગળ આપણે વાત કરીએ તો સબમિશન ઓફ જે આપણે વોલ્ટેજ આપ્યા છે એમનો સરવાળો ઇઝ ઇક્વલ ટુ જે કરંટ અને રેઝિસ્ટન્સના અંદર વોલ્ટેજ ડ્રોપ થાય છે તેમનો સરવાળો કરીએ તો આપણને કેવો મળે, સરખો મળે. એટલે કે ઇનપુટ પ્રવાહ જો I1 હોય, બરાબર, તમે અહીંયા ધારો કે આ કરંટ કેટલો છે, I1 છે, તો તેનો આઉટપુટ પ્રવાહ કેટલો હશે, I2 + I3 + I4, બરાબર. અહીંયા ચાર રેઝિસ્ટન્સ છે, એમાં ચાર કરંટ છે, તો જો I1 ઇઝ ઇક્વલ ટુ શું થાય, I2 + I3 + I4. જો આમાંથી કરંટ અહીંયા મેં બતાવ્યું છે ગ્રીન કલરની લાઇન છે, આપણી ઇનપુટ છે, અહીંયાથી કરંટ સ્ટાર્ટ થાય છે, તો એ કરંટ અહીંયા જે હશે એ આ ત્રણ કરંટનો કેવો હશે, સરવાળો હશે. તો એ જ પ્રમાણે તમારે નીચે દર્શાવ્યું છે કે I1 ઇઝ ઇક્વલ ટુ I2 + I3 + I4. હવે આઉટપુટનું વીજ દબાણ તરીકે લઈએ તો I1R1 ઇઝ ઇક્વલ ટુ I2R2, એટલે કે I2 × R2 + I3R3 + I4R4, બરાબર. તો આ રીતના આપણે કેલ્ક્યુલેશન કરાય. અને હવે જો આ ત્રણે ત્રણને હું પહેલી બાજુ લઈ જઈશ તો શું થઈ જશે, માઇનસ થઈ જશે. એટલે ફોર્મ્યુલા આવશે I1R1 − I2R2 − I3R3 − I4R4 = 0. તો આ કિર્ચોફનો બીજો નિયમ થયો, કે એના અંદર શું કીધું કે કોઈપણ એક સર્કિટના અંદર જે વોલ્ટેજ હોય, જે વીજ દબાણ હોય, જે આપણે એપ્લાય કરીએ છીએ તેનો સરવાળો તેમાં રહેલા કરંટ અને રેઝિસ્ટન્સના ગુણાકારના અલ્જેબ્રિક સરવાળા બરાબર થાય છે. તો આ વસ્તુ યાદ રાખવાનું, કિર્ચોફનો પહેલો નિયમ કોના માટે હતો, કરંટ માટે, અને બીજો નિયમ શાના માટે છે, વોલ્ટેજ માટે. નેક્સ્ટ જે છે તે છે વેસ્ટર્ન બ્રિજ, બરાબર. બ્રિજ કેમ કહેવામાં આવે છે, કેમ કે બ્રિજના શું હોય છે, ચાર આર્મ હોય, તેને આપણે બ્રિજ કહીએ. આપણી સાદી ભાષામાં કહીએ તો જે વસ્તુના ચાર આર્મ એટલે કે ચાર બાજુ હોય તેને આપણે શું કહીશું, બ્રિજ કહીશું, બરાબર. તો અવરોધના જે નેટવર્ક હોય એને વેસ્ટર્ન બ્રિજ કહેવાય. તમે અહીંયા જોશો તો ચાર અવરોધ છે, R, X, P અને Q. એ ચાર અવરોધના ચાર આર્મ બનાવેલા છે, એટલા માટે એને બ્રિજ કહેવામાં આવે છે. અને વેસ્ટર્ન નામના વૈજ્ઞાનિકે આની શોધ કરી હતી, એટલે તેને વેસ્ટર્ન બ્રિજથી ઓળખવામાં આવે છે. હવે આગળ વાત કરીએ તો આના અંદર વેસ્ટર્ન બ્રિજની મદદથી આપણે અનનોન રેઝિસ્ટન્સ એટલે કે અજાણ્યો અવરોધ, કે જે અવરોધની આપણને વેલ્યુ ખબર ન હોય, તેની કિંમત જાણવા માટે વેસ્ટર્ન બ્રિજનો ઉપયોગ કરવામાં આવે છે. આ બ્રિજના અંદર ચાર અવરોધ છે, મેં કીધું એ મુજબ P, Q, R અને X, જેના અંદર જે X છે એ આપણો અનનોન રેઝિસ્ટન્સ એટલે કે જેની વેલ્યુ આપણને ખબર નથી. હવે મિત્રો, તમે અહીંયા જોશો તો આ જે આપણો બ્રિજ છે એ બ્રિજને AC જંકશન જોડે જોડેલ છે, એટલે કે A પોઈન્ટ અને અહીંયા આગળ તમે જોશો તો C પોઈન્ટ, બરાબર. તો આ A અને C બંનેને આપણે સપ્લાય સાથે જોડેલ છે, જેની સાથે સ્વિચ જોડેલ છે, જે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સ્વિચ S જોડેલ છે. જંકશન BD ઉપર B અને D ઉપર સ્વિચ અને ગેલ્વેનોમીટર જોડેલ છે. તમે અહીંયા જોઈ શકો છો આ સ્વિચ S અને આ ગેલ્વેનોમીટર, બે વસ્તુ જોડેલ છે. હવે જ્યારે સ્વિચ ઓન કરતાં બેટરીમાંથી કરંટનું વહન નીકળી બે ભાગમાં વહેંચાઈ જશે. અહીંયાથી જેવો સપ્લાય તમારો સ્વિચ ઓન કરશો, એટલે જેવો સપ્લાય નીકળશે એ A પોઈન્ટ પરથી બે ભાગમાં વહેંચાશે, એક કરંટ I1 અને એક કરંટ I2, એમ બે ભાગમાં વહેંચાઈ જશે. જે કરંટ ABC બ્રાન્ચમાં વહે છે, જે આપણો I1 કરંટ હશે, બરાબર. I1 કરંટ આપણો A, D અને Cમાંથી પસાર થશે, જ્યારે આપણો I2 કરંટ છે એ A, B અને Cમાંથી પસાર થશે. તો આ વસ્તુ યાદ રાખવાનું કે કરંટ કયો કરંટ ક્યાંથી વહેશે. હવે કરંટ I1 જે AB, બરાબર, આપણે અહીંયા નામ ઉંધાડ્યા છે, આ કરંટ I2 છે, આ I1 છે, તો આપણો જે કરંટ I1 છે એ AB માંથી પસાર થશે અને BC માં સરખો વહેશે, એટલે કે AB અને BC બંનેમાં કરંટ કેવો રહેશે, સરખો. તે જ પ્રમાણે જે I2 કરંટ હશે
એ એડી અને ડીસી બંનેમાં કેવો રહેશે? સરખો રહેશે. હવે ગલ્વેનોમીટરની સ્વિચ ઓન કરતાં તમે જેવો ગલ્વેનોમીટરનો સ્વિચ ઓન કરશો એટલે આર અને એક્સ, આ આર રેઝિસ્ટન્સ અને એક્સ રેઝિસ્ટન્સ અવરોધની વેલ્યુનું પી અને ક્યુ રેશિયો દ્વારા ત્યાં સુધી એડજસ્ટ કરવું કે જ્યાં સુધી ગલ્વેનોમીટરનું ડિફ્લેક્શન બંધ ન થઈ જાય. બરાબર, જે ગલ્વેનોમીટર હોય તમે આ જેવી સ્વિચ ઓન કરશો એટલે ગલ્વેનોમીટર તમારું ડિફ્લેક્શન ચાલુ કરી દેશે. એ ડિફ્લેક્શન ત્યાં સુધી આવશે કે જ્યાં સુધી આપણો આ બ્રિજ બેલેન્સ ન થાય. એટલે આપણે શું કરીશું કે પી અને ક્યુ આ બે વેરિયેબલ રેઝિસ્ટન્સ છે કે જેની રેઝિસ્ટન્સની વેલ્યુ આપણે બદલી શકીએ છીએ. તો આ બંને રેઝિસ્ટન્સની વેલ્યુને આપણે એડજસ્ટ કરીશું ક્યાં સુધી? કે જ્યાં સુધી ગેલ્વેનોમીટર આપણો ડિફ્લેક્શન બતાવતું બંધ ન થાય. એટલે કે ગેલ્વેનોમીટરનું કરંટનું વહન બિલકુલ ન હોય, એમાંથી કરંટ કેવો થઈ જાય? ઝીરો થઈ જાય. ગેલ્વેનોમીટર આપણને ઝીરો બતાવે ત્યાં સુધી આ બંનેને આપણે એડજસ્ટ કરીશું. તે સમયે શું થશે? બી અને ડી વચ્ચેનો જે પોટેન્શિયલ છે ડિફરન્ટ એ ઝીરો હશે. જ્યારે આપણું ગેલ્વેનોમીટર ઝીરો બેલેન્સ બતાવી દેશે એનો મતલબ શું થશે? બી અને ડી વચ્ચેનો પોટેન્શિયલ ડિફરન્સ એટલે કે વોલ્ટેજ કેવો થઈ ગયો છે? ઝીરો. હવે મિત્રો, આપણે પોટેન્શિયલ ડિફરન્સ પીડી એટલે પોટેન્શિયલ ડિફરન્સ એ જંકશન અને બી જંકશન વચ્ચે જોઈએ તો શું થાય કે એ અને બી વચ્ચે જેટલું પોટેન્શિયલ ડિફરન્સ હશે એટલું જ પોટેન્શિયલ ડિફરન્સ ક્યાં હશે? એ અને ડી વચ્ચે. બરાબર, એટલે કે પી રેઝિસ્ટન્સના આજુબાજુ જે વોલ્ટેજ ડિફરન્સ હશે તેટલો જ વોલ્ટેજ પોટેન્શિયલ ડિફરન્સ ક્યાં હશે? આરના આજુબાજુ. તેના ઉપરથી આપણે શું લખી શકાય કે આઈપી એટલે કે આઈ વન પી ઇઝ ઇક્વલ ટુ આઈ ટુ આર ટુ. બરાબર, કે આ પી એટલે રેઝિસ્ટન્સ, તો હું એમાંથી પસાર થતો કરંટ આઈ વન છે અને આમાંથી પસાર થતો કરંટ આઈ ટુ છે, તો આઈ વન ઇન્ટુ પી ઇઝ ઇક્વલ ટુ આઈ ટુ ઇન્ટુ આર થશે. તેવી જ રીતે જો હું પોટેન્શિયલ ડિફરન્સ બીસી વચ્ચેનું ફાઇન્ડ કરું, બરાબર, બીસી એટલે કે કયું થશે, સોરી, એટલે કે સી જંકશન પર હું ફાઇન્ડ કરું તો બીસી વચ્ચે શું આવશે? ક્યુ આવશે. જ્યારે સીડી વચ્ચે શું આવશે? એક્સ આવશે. તો એ બંને માટે શું થશે કે આઈ વન ક્યુ ઇઝ ઇક્વલ ટુ આઈ ટુ એક્સ. ક્યુમાંથી જે કરંટ પસાર થાય છે એ આપણો આઈ વન જ છે, એટલે કે આઈ વન ઇન્ટુ ક્યુ, અને અહીંયાથી આઈ ટુ પસાર થાય છે એટલે શું આવશે? આઈ ટુ ઇન્ટુ એક્સ. હવે સમીકરણ વન અને ટુ પરથી આપણે રેશિયો ફાઇન્ડ આઉટ કરીએ કે આઈ વન પી અપોન આઈ વન ક્યુ ઇઝ ઇક્વલ ટુ આઈ ટુ આર અપોન આઈ ટુ એક્સ. કે ભાઈ સમીકરણ એકને હું સમીકરણ બે વડે ભાગીશ તો મારે આ રીતનું ફોર્મ્યુલા આવશે, જેમાં આઈ વન કેન્સલ, આઈ ટુ કેન્સલ થશે, તો મારું ફાઇનલ ફોર્મ્યુલા શું આવશે? પી અપોન ક્યુ ઇઝ ઇક્વલ ટુ આર અપોન એક્સ. હવે હું શું કરું છું કે ક્રોસ ગુણાકાર કરું છું, એક્સને ઉપર લઈ જાઉં છું, ક્યુને આ બાજુ લઈ જાઉં છું, તો શું થશે? એક્સ ઇન્ટુ પી ઇઝ ઇક્વલ ટુ પી ઇન્ટુ ક્યુ. હવે મારા પાસે જે એક્સ છે એ અનનોન છે, જ્યારે પી મારા પાસે નોન છે, એટલે કે એક્સ અજાણ છે, પી આપણે જાણીએ છીએ, તો એક્સને અહીંયા રહેવા દઈશ, પીને બીજી બાજુ લઈ જઈશ, તો શું થઈ જશે? આપણે ઇક્વેશન્સ એક્સ ઇઝ ઇક્વલ ટુ આર ક્યુ અપોન પી. બરાબર, આ આપણું ફોર્મ્યુલા આવી ગયું, જેના અંદર આરની વેલ્યુ આપણને ખબર હોય, ક્યુની ખબર હોય, પીની ખબર હોય, તો આપણે એક્સની વેલ્યુ ફાઇન્ડ કરી શકીએ છીએ. એટલે કે વેસ્ટર્ન બ્રિજના ઉપરથી આપણે અનનોન રેઝિસ્ટન્સની વેલ્યુ ફાઇન્ડ કરી શકીએ છીએ. તો વસ્તુ યાદ રાખવાનું, વેસ્ટર્ન બ્રિજનો યુઝ અનનોન રેઝિસ્ટન્સ એટલે કે જે રેઝિસ્ટન્સની વેલ્યુ આપણને ખબર નથી તે ફાઇન્ડ કરવા માટે આપણે વેસ્ટર્ન બ્રિજનો યુઝ કરીએ છીએ. તો આમ આજના આ વિડીયો સેક્શનમાં આપણે ત્રણ વસ્તુ જોઈ, જેમાં ફર્સ્ટમાં કિર્ચોફનો પહેલો નિયમ એટલે કે કરંટ માટેનો નિયમ જો, ત્યારબાદ કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ એટલે કે કિર્ચોફ બીજો નિયમ જો, અને ત્યારબાદ લાસ્ટમાં આપણે વેસ્ટર્ન બ્રિજ જોયું કે જેની મદદથી આપણે અનનોન રેઝિસ્ટન્સ ફાઇન કરી શકીએ છીએ. તો આશા કરું છું તમારે વિડીયો પસંદ આવ્યો હશે, તમને સમજમાં આવી ગયો હશે. જો ન સમજ આવ્યો હોય તો તમે ડિફિકલ્ટીને કોમેન્ટ દ્વારા પૂછી શકો છો, અને ન સમજ પડે તો રૂબરૂ આઈટીઆઈને પણ સમજવાનો પ્રયત્ન કરી શકો છો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્ત યાર હોય તેના જોડે તેને શેર કરજો, અને કોઈ અસમજણીય ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમારે જલ્દીથી તમારા નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.